હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે આપના માટે લીલી ચોળીના શાકની રેસીપી લઈને આવી છું। કાઠિયાવાડી સ્વાદમાં પોલ મૂકેલો, જેમાં લીલી ચોળીને વધારે વોટ મળેલા, એટલે આજે લીલી ચોળીનું શાક બનાવશું। આપણે કાઠિયાવાડી સ્વાદમાં બનતી રેસીપી જો તમારે કોઈ ઓર્ડર કરવી હોય તો તમને વોટ્સએપ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। વોટ્સએપ નંબર પર જઈ અને તમે મેસેજ કરી શકો છો, તો કાઠિયાવાડી સ્વાદમાં બનતી કોઈ પણ રેસીપી તમને ઘર સુધી પહોંચાડી દેશું। અને ફ્રેન્ડ્સ, જો તમારે તમારી રેસીપી કોઈ કાઠિયાવાડી સ્વાદમાં મૂકવી હોય તો તમે કમેન્ટ કરી અને તમારી રેસીપી મને શેર કરી શકો છો। તો તમારા નામથી કાઠિયાવાડી સ્વાદમાં આપણે તમારી રેસીપી બનાવશું અને દેશ દુનિયામાં તમારી રેસીપી પ્રસિદ્ધ થશે। તો ચાલો સાથે મળી અને નવી નવી રેસીપી બનાવીએ। આપ સ્વાદિષ્ટ લીલી ચોળીનું શાક તો બનાવશું, સાથે લોટવાળા મરચાંનો સંભારો બનાવશું। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ સ્વાદિષ્ટ લીલી ચોળીનું શાક। લીલા ચોળા બે રીતના આવે છે, એક દેશી આવે છે અને એક હાઇબ્રિડ ચોળી આવે છે, જે ખૂબ જ લાંબી હોય છે પણ એનો સ્વાદ મીઠો નથી હોતો। આ રીતના દેશી ચોળાનું જો શાક બનાવશો તો સ્વાદમાં ખૂબ જ મીઠું થશે। બને ત્યાં સુધી આ રીતે દેશી ચોળાનું શાક બનાવવું। તો દેશી ચોળાનું શાક સમારતા થોડી વધારે વાર લાગે છે, તો મેં પહેલાં સમારીને રાખેલી છે। તો શાક આજે આપણે કુકરમાં જ બનાવશું। તેલ મૂકશું। ચોરીના શાકમાં તેલ મસાલો ચડિયાતો નાખશો તો જ ચોરીના શાકનો સ્વાદ સરસ આવશે। આ શાક ખાસ તેલ મસાલો વધારે માગે છે। જો તમે ઓછા તેલ મસાલામાં ચોરીનું શાક બનાવશો તો શાક ફીકું લાગશે અને ચોરીના શાકનો બિલકુલ સ્વાદ નહીં આવે। સમારવામાં ચોરી એકદમ સરસ ધોઈ અને પછી સમારવાની છે। જો તમે સમારી અને પછી ચોરી ધોશો તો ચોરીમાં રહેલા ચોરીના દાણા છે એ ધોવામાં, પાણીમાંથી પછી અલગ કરવામાં ખૂબ જ વાર લાગશે। એટલે ચોરીને પહેલાં ધોઈ લેવાની છે અને પછી જ સમારવાની છે। તો આપણે સમારેલી ચોરી સાઈડ પર રાખી દીધી છે। તેલ ગરમ થતાં મેં અહીંયા 5 થી 6 કળી લસણની આ રીતના બારીક સમારીને લીધેલી છે। આમાં લસણની પેસ્ટ કરવી કે અધકચરું ખાંડેલું લસણ નહીં નાખવાનું। આ રીતના આ નાના નાના ટુકડામાં આપણે લસણને સમારી લેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે, લસણ તેલમાં નાખી દેશું। જો તમે લસણ ન ખાતા હોય તો રાઈ જીરું મૂકીને તમે શાક બનાવી શકો છો, પણ સ્પેશિયલ કાઠિયાવાડી રીતે તમારે જો ચોરાના શાકનો અસલ સ્વાદ જોતો હોય તો આ રીતે આપણે લસણવાળું શાક બનાવશું તો ખૂબ જ સરસ સ્વાદિષ્ટ એવું શાક તૈયાર થશે। હવે આપણું લસણ તેલમાં સરસ કકડી ગયું છે। થોડી હિંગ નાખશું અને સમારેલી ચોરી તેલમાં નાખી દેશું। ચોરીને તેલ સાથે સરસ મિક્સ કરી લેશું। ગેસની ફ્લેમ ધીમી રાખી અને મસાલા કરી લેશું। મસાલામાં 2 ચમચી લાલ મરચું પાવડર નાખશું, 1 ચમચી હું રેગ્યુલર મરચું નાખું છું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખું છું। જો તમારી પાસે કાશ્મીરી લાલ મરચું ના હોય તો તમે રેગ્યુલર મરચું 2 ચમચી લઈ શકો છો, કે પછી તમારા સ્વાદ પ્રમાણે લાલ મરચું વધારે કે ઓછું કરી શકો છો। હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ। જો તમને ખાંડ પસંદ ના હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો કે ખાંડની જગ્યાએ ગોળ પણ નાખી શકો છો। એક નાની સાઈઝનું ટમેટું સુધારીને લીધું છે, ટમેટું પણ નાખી દેશું। બધો જ મસાલો ચોરી સાથે આ રીતે મિક્સ કરી લેશું। હવે શાકને વઘારી લીધા પછી પાણી નાખવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની। મસાલાને ચોળી સાથે સરસ મિક્સ થવા દેવાના છે અને મસાલામાંથી જ્યારે તેલ અલગ પડે ત્યારે જ પાણી નાખવાનું છે। જો આ રીતે તમે શાક બનાવશો તો શાકનો સ્વાદ તો સરસ આવશે, પણ તેલ ઉભરાઈ અને ઉપર આવશે અને ખૂબ જ સરસ શાકનો દેખાવ આવશે। કહે છે ને કે જોવું ના ગમે, ખાવું ના ગમે। આપણી કાઠિયાવાડી રેસીપી બધી એવી હોય કે તમને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય। તો આપણું આ ચોળીનું શાક એવું જ બનશે। તમે સામે જોશો ત્યાં જ તમને ખાવાની ઈચ્છા થઈ જાય એવું સ્વાદિષ્ટ આ શાક બનશે। પણ ચોળીનું શાક બનાવવામાં થોડી સાવધાની રાખવી જરૂરી છે। મસાલા થોડા ચડિયાતા નાખવાના છે, તેલ થોડું વધારે લેવાનું છે, થોડું બધું મસાલો વધારે હશે તો ચોળીનું શાક ખૂબ જ સરસ લાગશે, નહીંતર ચોળીનું શાક થોડું ફીકું લાગે છે। અને લાલ મરચું પાવડરમાં એ તમે રેગ્યુલર મરચું નાખો અને થોડું કાશ્મીરી લાલ મરચું નાખી। કાશ્મીરી લાલ મરચાંથી શાકનો કલર ખૂબ જ સરસ આવે છે। જો કાશ્મીરી લાલ મરચું ના હોય તો રેગ્યુલર મરચું નાખીને પણ આ શાક બનાવવામાં આવે છે। આગળના વિડીયોમાં આપણે લોટવાળા મરચાં મૂકેલા છે, તો ઘણાની કમેન્ટ આવેલી છે કે તમે આ લોટવાળા મરચાંનો સંભારો કઈ રીતે બનાવ્યો। તો આજે આપણે આ શાક સાથે લોટવાળા મરચાંનો સંભારો પણ બનાવશું।
તો તમે જોઈ શકો છો કે 1 થી 2 મિનિટમાં આપણે શાકમાંથી તેલ અલગ પડવા લાગ્યું છે. આ ટાઈમે હવે પાણી નાખવાનું છે. તો શાકમાં મેં 1 કપ જેટલું પાણી નાખેલું છે. ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે હજી આપણે શાકમાં પાણી નાખ્યું જ છે ત્યાં જ આપણું તેલ ઉભરી અને ઉપર આવેલું છે. જો આ રીતે શાકમાં મસાલો સરસ મિક્સ થઈ ગયો હશે અને સંતળાઈ ગયો હશે તો આ રીતે તમે શાકમાં પાણી નાખશો એટલે તરત જ આપણું તેલ અલગ થઈ જશે. અને શાકમાં તમારે કેટલો રસો જોઈએ છે એ પ્રમાણે તમે પાણી નાખી શકો છો. આપણે ઓછા રસાવાળું આજે શાક બનાવીએ છીએ તો મેં 1 કપ જેટલું પાણી નાખેલું છે. કુકરનું ઢાંકણ ઢાંકી અને 3 વિસલ થવા દેશું. જ્યાં સુધીમાં આપણું શાક બને ત્યાં સુધીમાં આપણે મરચાં સમારી લેશું. તો લોટવાળા મરચાં બનાવવા માટે અહીંયા મેં 2 પ્રકારના મરચાં લીધા છે. તમારી પાસે જે મરચાં હાજર હોય એ મરચાંમાંથી તમે આ સંભારો બનાવી શકો છો. આ રીતના મરચાં એ મોરા જ આવે છે અને એ બીજા પ્રકારના આ રીતે મરચાં આવે. આપણે આ રીતના મરચાંનો લોટ ભરેલા મરચાંનો વિડીયો મૂકેલો છે જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આપણે અત્યારે આ મરચાંનો સંભારો બનાવવાનો છે. તો માત્ર 2 જ મિનિટમાં બની જતો સંભારો અને સ્વાદિષ્ટ એટલો બને છે કે બીજા સંભારાની જરૂર જ ના પડે. આપણે કાઠિયાવાડી લોકોને તો અથાણા સંભારા મરચાં વગરની તો આપણી ડીશ અધૂરી જ લાગે. તો આ રીતે 1 મરચાંના 2 ભાગ કરી અને નાની કટકીમાં હું સમારી લઉં છું. તમારી કેટલી ક્વોન્ટિટીમાં જોઈએ છે એ પ્રમાણે મરચાં લેવાના છે. આ મરચાંમાંથી આપણે 3 થી 4 વ્યક્તિનો સંભારો તૈયાર થશે. શાકમાં 3 વિસલ થઈ ગઈ છે. શાક ઠરે ત્યાં સુધીમાં આપણે સંભારો બનાવી લેશું. તો શાકનું કુકર હું બાજુ મૂકી દઉં છું. સંભારો બનાવવા માટે કઢાઈ લીધેલી છે. કઢાઈમાં આપણે 1 ચમચી તેલ મૂકશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને મેથી નાખશું. હું હંમેશા મારા મસાલિયામાં આ રીતે રાઈ અને મેથી મિક્સ કરીને રાખું છું. મારા રેગ્યુલર ખવાતા શાક સંભારામાં હું મેથીનો ઉપયોગ કરું છું. મેથી આપણી હેલ્થ માટે ખૂબ જ સારી છે. તો આ રીતે મેથીનો ઉપયોગ કરો. આપણે આયુર્વેદિકની દ્રષ્ટિએ જોઈએ રસોડામાં રહેલા બધા મસાલા એક દવા જ છે. સંભારામાં તો ખાસ રાઈ મેથી મૂકી અને જ સંભારો વઘારો. સંભારાનો સ્વાદ ડબલ થઈ જશે. હવે આપણી રાઈ અને મેથી થોડા તતડે ત્યાં સુધીમાં આપણે અડધી ચમચી તલ નાખશું અને અડધી ચમચી વરિયાળી લઉં છું. તલ અને વરિયાળીથી આ લોટવાળા મરચાંમાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. ગેસની ફ્લેમ ધીમી રાખશું. જરાક હિંગ નાખશું અને મરચાં આ રીતે મેં પાણીમાં પલાળીને લીધેલા છે. પાણીમાં નાખવાથી મરચાંના બિયા અલગ થઈ જશે અને મરચાંની તીખાશ પણ ઓછી થઈ જશે. તો આ રીતે પાણી નિતારી અને મરચાં આપણે આમ તેલમાં નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે પાણીમાં નાખવાથી બધા મરચાંના બિયા અલગ થઈ ગયા છે. મરચાંમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અડધી ચમચી હળદર. મરચાં ઓલરેડી તીખા જ હોય છે એટલે આપણે મરચું નાખવાની કોઈ જરૂર જ નથી રહેતી. હળદર અને મીઠું મરચાં સાથે સરસ મિક્સ કરી લેશું. આ સંભારો એટલો સ્વાદિષ્ટ બને છે કે શાક વગર તમે આ સંભારા સાથે રોટલી ખાશો તો પણ ખૂબ જ સરસ લાગશે. હવે મરચાં તેલ સાથે ખૂબ જ સરસ સંતળાઈ ગયા છે. તો આપણે 2 ચમચી મોટી ભરી અને ચણાનો લોટ નાખશું. આ રીતે થોડી વાર સુધી હલાવતા રહેશું એટલે લોટ ઉપર નીચે થતાં મરચાં સાથે સરસ શેકાઈ જશે. અને મરચાં ઉપર આપણે થોડા પાણીનો છંટકાવ કરશું. વધારે પાણી નથી નાખવાનું. હાથમાં આ રીતે પાણી લઈ અને થોડું પાણી આપણે આ રીતે મરચાં ઉપર નાખશું. હવે મરચાંમાં અડધા લીંબુનો રસ નાખશું. અડધી ચમચી ખાંડ નાખશું. ખાંડ નાખવી બિલકુલ ઓપ્શનલ છે. જો તમને ખાંડનો સ્વાદ પસંદ ન હોય અને મરચાં તીખા મરચાંનો સંભારો જોતો હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. હવે લીંબુ અને ખાંડ નાખ્યા પછી એક વખત મરચાં સાથે આ રીતે મિક્સ કરી લેશું. તો માત્ર 2 જ મિનિટમાં આપણો સ્વાદિષ્ટ મરચાંનો સંભારો તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દેશું અને શાક સાથે મરચાંનો સંભારો પણ સર્વ કરશું. તો તૈયાર થયેલું શાક ગરમ ગરમ ફુલકા રોટી, લોટવાળો સંભારો અને ઠંડી ઠંડી છાશ સાથે સર્વ કરશું. તૈયાર છે આપણું દેશી ચોળાનું શાક. થોડી કોથમરી નાખી અને ગાર્નિશ કરશું. સાથે મસાલા છાશ સર્વ કરશું. ઉપરથી થોડો મસાલો નાખશું.
તો તૈયાર છે આપણું કાઠિયાવાડી ભાણું, મસ્ત લીલી ચોળીનું શાક, ગરમ ગરમ ફુલકા રોટલી અને લોટવાળો સંભારો. આપણે લોટવાળા મરચાંનો સંભારો પણ સાથે બનાવેલો છે અને સાથે ઠંડી ઠંડી મસાલા છાશ હોય તો મજા જ પડી જાય. ચાલો જમવા આપણું ગરમ ગરમ કાઠિયાવાડી ભાણું. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.